અરવલ્લી જિલ્લામાં આવેલ શામળાજી મેસો ડેમની મહત્વની માહિતી મળી રહી છે કે આજરોજ બપોરના 12 કલાકની પાણીની આવક આ પ્રમાણે જોવા મળી રહી છે। શામળાજી મેસો ડેમની પાણીની કુલ સપાટી 214.59 મીટર જેટલી છે। શામળાજી મેસો ડેમની પાણીની આવક 2432 ક્યુસેક જોવા મળી રહી છે। પાણીની અગાઉની સપાટી 209.82 મીટર હતી તે વધીને હાલની સપાટી 210.2 મીટર જેટલી જોવા મળી રહી છે। શામળાજી મેસો ડેમની પાણીની જાવક નીલ જોવા મળી રહી છે। તો આ હતી મેસો ડેમની અગત્યની માહિતી। બ્યુરો રિપોર્ટ જ્યોતિકા ખરાડી, અરવલ્લી।